એ સુલાઈ ઉપર ઉંદેડી અને કડકડ મીઠું ખાય ખાય એ હાથે લીધું વેણું હા બાપુ અને પછી તો ઊભી પૂછડીએ જાય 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 ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા તારી રામો એ ભલા મોરી રામો તેરા નામ પ્યારા ભલા મોરી રામો ભલા તારી રામો ભલા મોરી રામો ભલા તારી રામો એ સિલકીના હા બાપુ ગીધર આવતી ના હા આપણે ગામડે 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 સિટી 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 બધુંય ફરી વીરા ફરી વૈડા તોય આપણને ક્યાંય ટકવા દેતી ના નથી પણ ક્યાંથી ટકવા દે બાપુ કેમ આપડા બેના વે તો જોવો ઈ વાતે તારી હાસી દીકરીના હા આ વાહે મંદિર દેખાતી ના દેખાતી ના એમાં કોણ કોણ બેઠી ના તપાસ કરકે આવતી ના બાપુ હા હાવ ઠાકી ગયો શું વાત કરે તમે જોતા હો ને? જે મારો દીકરો આજનો દીજીએ હાલો તો જોતો હાલ ઝડપ કરતી ના વયા નો જાતા ક્યાંય નહીં જાવ ઓ બાપુ હા ભોળાનાથ નું મંદિર હે હા ને જો ભોળાનાથ નું મંદિર હોય હોય તો આજની વિશ્વ કરવાના કેવી એવી કરવાના પણ કેવી બે ના નાકમાંથી શેંડા નીકળી જાવીના તો હાલો બેહી જાય તું બેહી જા પોસા બેરે હા હું બેહી જાવ હોય ઝાટકીન હાલો તો બેહી જાય હાલ આવતો રે મારો દીકરો ઓ બાપુ હા એક નાનકડી ધૂન તો જવા દ્યો પેલા બેહવા તો દે તોતરીના પેટના હા તો બેહી જાવ હાલો જો શિવશંકર નું મંદિર હોય નાની એવી ધૂણકી થાવા દઉં મારો દીકરો હા બમ બમ લહેરી શિવ શિવ લહેરી સબ ગાવે અગડ બમ શિવ લહેરી અગડ બમ શિવ લહેરી બમ બમ લહેરી શિવ શિવ લહેરી સબ ગાવે અગડ બમ શિવ લહેરી અગડ બમ શિવ લહેરી જીગાનું ભણ્યો બોલે મોહિત નું પેડ બોલે જીગાનું ભણ્યું બોલે મોહિત નું પેડ બોલે બમ લહેરી રે ઓ શિવ લહેરી ઓ બમ લહેરી રે ઓ શિવ લહેરી બમ બમ લહેરી શિવ શિવ લહેરી સબ ગાવે અગડ બમ શિવ લહેરી અગડ બમ શિવ લહેરી હાથ પોસ મારે મુની અને જને ગંધે કાવના જેને આંગણ નથી પ્રભુ દીકરો હાજી એના મંદિરિયા સુનગા જેને આંગણ નથી પ્રભુ દીકરો હાજી એના મંદિરિયા સુનગા આવા પેલા રે જંગલ યજમાન ફરી રે ભલા રે સુગંધાય સમાયા યજમાન રે પેલા રે આવા પેલા રે જંગલ મોરલાયા વાટું
આવા બીજા રે જગત દેવળ મારી નજર રે સ્યા રે જઈને વાલકડું યમની ઉપાય રે બીજા રે આવા બીજા રે જગત દેવળ મારી નજર રે સ્યા રે આવા બીજા રે દેવળ મારી નજર રે હે બાબા અટમાળા પટમાળા એ સાધુ મહાત્મા પોપિયાની પીડી માળા એ ગુરુ મહારાજ વારા પછી વારો એ બાપુ મેં પછી ગારો હું ગારો રાબડી એ ભેગ ભગવાન આવે ભગવાન આવે આવે એ શેલા હા બાપુ અડધી રાતે આપણા બાવણા કોક ભભડાવતી ના દેખ કે આવતી ના કોણ હે હું નહીં જાઉં બાપુ મને બીક લાગે તું જાતો ખરી પછી હું આવતી ના હાથ કરવા એટલે આવજો હો બાપુ તરત આવું સીતારામ ભગત સીતારામ સીતારામ બાબુ ક્યાંથી આવો સુલામાંથી કઈ ગામથી આવે એમ પૂછાય આ ક્યાં ગામથી આવો અરે બાબુ હા એમ તો બહુ દૂરથી આવું છું તો તમને દૂરથી સલામ હા એ સારું કીધું અરે બાબુ હા તમારે ગુરુ મહારાજ છે કે નહીં ના ના બહાર ગયા હે ગુજરીમાં કપડા લેવા ગયા અંદર બોલે ઈ કોણ છે ઈ નાથા બાપા હે નાથા તેજા તેજા ટપ્પુ એ ટપુડીના દીકરા હા બાપુ હરખા રહેવાના હો નકર વાહ ભાંગી જવાના પણ બાપુ કોઈ ભક્તરાજે ઈ બહુ હેરાન કરે હે હું વાત કરતી ના હા હેરાન કરતી ના હાલ મોહિત જવાબતા ના નમો નારાયણ ભક્તરાજ નમો નારાયણ બાબુ બોલો ને બાપા અરે સાધુ મહાત્મા મહાત્મા સામે પેલી ધજા દેખાય છે એ શેની છે બાબુ પોલિસ્ટર કાપડની છે બાપા અરે સાધુ મહાત્મા મહાત્મા ધજા તો બધી કાપડની જ હોય ના નો પડાય એમ નથી પૂછતો તો કેમ પૂછો સામે જે મંદિર દેખાય છે ઈ કોનું છે બાબુ અમારા બાપનું છે અરે બાબુ બાપુ મંદિર તો તમારા બાપના જ હોય ના નો પડાય 15 મૂર્તિ કોની છે અને મોટી માની મારા મોટી માની અરે બાબુ બાપુ તો તમે અહીંયા માનો કોને ખાવાનું આપે ને અરે સાધુ મહાત્મા મહાત્મા અંદર ભગવાન કોણ છે માટી એમ કયો ની છેલા હા તું જોવા ગયો તો કોણ હતું ભોળાનાથ ભોળાનાથ નું મંદિર છે ભક્તરાજ અરે બાબુ જો ભોળાનાથ નું મંદિર હોય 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 તો મારે એમની સેવા પૂજા કરવી છે આઠ સાલા કામ થયો એની સેવા પૂજા કરવી તું આપડા બે હું કઈ ભવાડા કરી હે ભક્તરાજ અમે બે ભવાડા કરીએ અરે બાપુ એવું હું ક્યાં કહું છું આપણે તેણે હારે બેહીને સેવા પૂજા કરીએ નહીં મેળ આવે તમે ખાટા ખાટા ગંધાતા હનાન બનાન નહીં કરતા અરે બાબુ હનાનની સ્નાન સ્નાન હા અમે તો એને હનાન કહીએ હનાન હનાન અરે બાબુ આવું જંગલ જંગલ ભટકી આવું છું ક્યાંય પીવા પાણી મળ્યું નથી હું વાત કરો તો સ્નાન કરવા ક્યાં જાવ બાબુ કાંઈ વાંધો નહીં ભક્તરાજ હું તમને હારામાં હારી નદી બતાવી દઉં રસ્તો કયે ઘા ચડી જાય એમ હા અહીંથી સીધે સીધા જવાના ત્યાંથી ડાબી બાજુ લેવાના પાછા ત્યાંથી સીધે સીધા જવાના જમણી બાજુ લેવાના પછી ત્યાંથી સીધે સીધું જવાનું સારું લાગે તો ડાબી બાજુ લેવાનું નકર એક પુલ આવે એની હેઠે નદી જાય એમાં ખરખરીઓ ખાય અને વૈયાવો પંચમુખીના ધૂણા આડો બેવડો તેવડો પડ્યો ભલે બાબુ કાંઈ જરૂર હા, બાપુ, હોય તો હું- લગાડજો. હું એને ભેગો જાઉં હા તું નાતા જા મારો દીકરો ત્રણ દીધા નાયો નથી ખખડ્યા ખખડ્યા વાલા ગંગા યમુના જીના નીર જો ખખડ્યા ખખડ્યા વાલા ગંગા યમુના જીના નીર જો આવા એ માને બેસીને યજમાન સ્નાન કરે
ગળે રાગ કાળા તમારી ધૂન લાગી ગળે રાગ કાળા તમારી ધૂન લાગી ડોલે ડોલે ધીરી રે આકાશ રે ડોલે મારા ઇન્દ્રાસના ડોલે ડોલે દેવો ના દરબાર રે ડોલે મારા ઇન્દ્રાસના ડોલે ડોલે વિષ્ણુ ના વૈકોટ રે ડોલે મારા ઇન્દ્રાસના હયાવો કણ છે યોસે મહાભક્ત રે ડોલાવે મારા ઇન્દ્રાસના હાલક ઢોલક થાય રે દેવળ હાલક ઢોલક થાય દેવો ના દરબારે આજે હાલક ઢોલક થાય હે હાલક ઢોલક થાય રે દેવળ હાલક ઢોલક થાય રે દેવળ હાલક ઢોલક થાય શંકર ના કૈલાસી આજે હાલક ઢોલક થાય ભયાવો કણ કે જોશે મહાભક્ત ને ડોલાવે મારા ઇતરાસના કોઈને પાટું મારું ને કાઢું બાર રે ડોલાવે મારા ઇતરાસના કોઈને પાટું મારવાથી લાગે બાબ રે ડોલાવે મારા ઇતરાસના ડોલે ડોલે દેવો ના દરબાર રે ડોલે મારા ઇતરાસના ડોલે મારા ઇતરાસ पानी को हम बचाएंगे देश में खुशियां लाएंगे કે પેલેના ઋષિ મળ્યો આજ હજાર હજાર વર્ષ પગાર હતા પાણી વગર કોઈ દીકરા હખણા નહીં રહેતા આજે છતાં મારા ઇન્દ્રસનને ઊની આસ નહોતી આવતી આજકાલ કાળે મથલે મલીવી આજે શિવની તપસ્યા ધરી બેઠો છે પલોઠી વાળીને બેઠો છે આજ વાર માસની આજ વાર દિવસ નહીં આજે ફક્ત 3:30 ઘડીની અંદર આજે મારું ઇન્દ્રસન આજે પોપટના પાંજરી મફક આજે હાલક ઢોલક ડોલાવી રહ્યો છે તો આજે એ જ મારું ઇન્દ્રસન આ જૂઠવી લેવા માંગે છે એને હું કરવું હે હમણાં વાન છોડાવી પણ એને ખબર નહીં હોય કે તે ઇન્દ્રનું ઇન્દ્રસન જૂઠવી લેવું એ આજ કોઈ સહેલી વાત નથી એની પાસે લાયસન્સ જ નથી તો ચાલ આજ મારી શમશેર અજમાવી એના ધડને મસ્તક